મને બાજુ કાકાની વાત કરતા હતા કે ભાઈ અત્યારે મારી દેવીએ દાંત કઢાડ્યા છે પણ અમારા માથે જેથી દુઃખ હતું ને કારણ મારી માને જેથી લોહીની ઉલટી થતી હતી ને ઘરના સાળે ખૂણે જઈને આવું પાડી દેતા હતા હો કારણ મારી દેવી નબલા મારા બાપ ક્યાં મારો દુબળા પાલિયાલો ઈશાની મારા બાપ ક્યાં દવાખાને ફરે પણ ડોક્ટરના નિધાનમાં કાંઈ આવે અને અમારે રમેશ કાકા તો જાંબુડિયા હતા આયા બસલા રાજા કબાયા હુળા પડા મરી દેવી ઉઠી ગઈ મરી દેવી બરો ચકલીનો બડો ભલાવા બેઠો બરા પાય ખૂનાલા બસલાની માયા મિલી હલી બરો બાપ કોઈ તો મને મેલા પણ મારી જન્મ પહેલાની માં સની એ મને મેકીલા પણ આજ મારા બાપ કહેલાની દેવી તું મારી માયા મેલી દીધી ભલા મારા બકરી રાત ગઈ ને બાજુ કાકા રમેશ કાકાને ફોન કર્યો ભાઈ બીજું કાંઈ નહીં પણ હવે તો માં મરી ગઈ છે મરેલાનું તો મોટું જોવા આવી કે નહીં અને તેથી જાબુડિયા રમેશ કાકા ખાટલાની માલિપા હુતા હુતા એકમાંથી આવડો પડ્યો ઓળતો મારી દેવી માથે થયો બસ ન મળી બોલો વિશ્વાસી બોલે શેતરી નાખો બોલો વિશ્વાસી બોલે શેતરી નાખો આવાદી તારે નતા દેખાડવા આવા તારે દીન કા દેખાડવા તેની મારી ગેરડી આવી અને તેદી મારી ભાડલરની ગેલ મારી સતત બોલીઓ કહી દે મારા રમેશિયા મારા બહાદુરિયાને કહી દે હવાનો દી ઉગે અને બટા કેસ ને કે લોહીની ઉલટી થાય પણ બટા જો રૂવાડે ડાક પડવા દઉં અને કદાચ જો દુનિયામાં તારી લોહીની ઉલટી છે ને અને જો બંધ નો કરાવી દઉં ને તો મને દાદા કેહાની દેવીને મને ખોટ કે ઓ કુજડી સડી તારા વાદળે જેને લીધી વધેલી વાય જીણા જીણા બસલા મેલી અને કુજડી વર્તવા હાલી નીકળી પણ ભલા માણા એ બસલાને ઉડવાની અને હાલવાની કાંઈ ખબર ન હોય પણ 6 મહિને કુજડી વરાપરો પાછો લાવે પોતાના બસલા આપણે ખૂબ લાલા પૂળા બંધી
જોઈ ત્યાં કુજડી વાળું ત્યાં પેલા સંગતી ની કુજડી વાળું પેલા સંગતી ની મરી દેવી સમય હોય ને આપણા માથે દુઃખ થવાનું હોય ને દેવી આગોતરી કહી જાય આપણા માથે કીધું ને આપણા માથે જતી કાંઈક સંકટ આવવાનું હોય દુઃખ આવવાનું હોય તેથી દેવી કહી જાય અમારા બાજુ કાકાનો દીકરો નનકડો છે ને અમારે કાનાભાઈ થી રાતે પોતે 4 વ્હીલ લઈને હાલતા થયા બાજુ કાકાને ખબર જ નથી પણ રાતે સમલીના પાટીએ ગાડી ઊંધી પડી ગઈ આ ઘરે તો ખબર નથી પણ સવારે બાદુ કાકા ઉઠ્યા ને કાના ભાઈ ને કહે છે કાના આજ કાંઈક અનોખું થવાનું છે આજ કાંઈક અનોખું થવાનું છે આજ કાંઈક મારા પહોળા માથે વિપત પડી લાગી જશે આટલો વિચાર કરે ત્યાં તો ભાઈનો ફોન આવ્યો બહાદુરભાઈ તારી રતી ને તારી ગતિ ને જાણવા વાળા હતા ને મારા બાપ રાણા જેવા તો હાલી નીકળી પણ આ 100 વર્ષનો ભાલુડો છે તારી રતી ની ગતિ ની કાઈ ખબર નથી પડતી પણ બેટા એવડી જગ્યા માથે એ લાલ વાવતો સડાયો છે ને કદાચ જો લાલ વાવતામાં કદાચ જો કારો ડાક પડવા દઉં ને તેથી પણ દાદા રાણાની દેવી પણ સોચરાની દેવી ને ખોટ લાગે ઓ પડેલ પાનિયાના હિસાબે મારા પડેલ ભાગલાના ભરું બેટા હાજી ગાદીનો હવ ધણી બને પણ મારા બાપ રાણાની ભાગલ ગાડી છે અને કદાચ મારી વસ્તી માથે કોઈ દુઃખના વાદળ ઘેરા અને જો દુઃખની માલી બાજુ ભાગ પડતા જેથી પાછી પડું ને તેથી મને સોટીલાની દેહની ખોશ લાગે ઓ
તારા 84 ના ખાતા મને મેલડીને શું કરે? તારા 84 ના ખાતા મને મેલડીને શું કરે? કદાચ મને અઢી આંખની કદાચ મને મેલડીને હાથ કરે, જીવતાનું લેણું તો લેવ, કદાચ જીવતા હોય એનું લેણું તો લેવ, પણ કદાચ મને અઢી આંખની મેલડીનું કદાચ બટા લેણું લઈ ગયું ને કદાચ જો હાથ હાથ પેઠીએ કદાચ જો ઊભી ન રહું ને એ તો મને અઢી આંખની મને મેલડીને ખોટ લાગે, ઓ મેલડીને ખોટ લાગે, ઓ છોડતી નહીં યા મારી અઢી આંખની મારી મેલડી, આ જગત માયા છોડે પણ કદાચ તારા હજારો ભૂતળા હોય બટા ઝાકના માણિયાની માલિપા હુઈ જા અને જો સસ્તા રૂવાણાની માલિપા કદાચ જો રૂવાણું ખંડપ થવા દઉં ને એ તેની મને અઢી આંખની મને મેલડી ને મને ખોટ લાગે ભાઈ, ખોટ લાગે ભાઈ. પગમાં બેડી હોય કદાચ મને મેલડીને હાથ કરજી અને કદાચ તારા જેલના હરાઈને જો તોડાવતા જેથી પાછી પડું ને એક મને આથી આખરી મને મેલડીને ખોટ લાગે, ઓ મેલડીને ખોટ લાગે, ઓ વિશ્વાસ આય અને બટા જો ભાખેલા ભોયે પડવા દઉં અને જો બોલીને બીજું બોલ માંડું ને એ તો મને મેલડીને ખોટ લાગી જાય, ઓ
પડ્યું ના કોઈ કામળ દેખાડો અને બેટા તારી જાદુગરા હોય કોઈ વિરાગરા હોય એ મને મેલડીને હાથ કરે અને બેટા જો હવા વેદની લાગણી બળી જો રમતું નો માનું એ તું તો મને મેલડીને ખોટ લાગી જાય બાબા મેલડીને ખોટ લાગી જાય બાબા મન પાડું લાગશે મનવા ઢારી ઉતરી દે વાય વાય મારી હાકરિયા ટોડાની દેવી મારી વડિયા દિયા શક્તિ દે ભાઈ હજી હાલ ભાઈ આવડું આ દીઘડિયા ગામ અને દીઘડિયા ગામની માલિક પર હજી હયાતમાં ટોડો છે અને ટોડાની માલિક પર કદાચ કાંકરી મેલી દે અને બેટા જો કાંકરીની હાકર નો બનાવી દઉં તો મને હાકરિયા ટોડાની મને બધી આદિયા શક્તિને ખોટ લાગ્યો બાપ ઈ મારો દુખિયાનો આધાર મારો ભેરવ છે બાપ દીદી પડવેલી કરને ભેરવ તું હરે રે મારો દુખિયાનો લઈ દીધી આધાર અને ઈ મારો ભેરવ રમતો પહેર છે કીધું બાપ यो भैरवर में दादो भैरवर